વાણી મંગલ રૂપિણી ચ હસિતમ યસ્યાસ્તિ વૈ મંગલમ નેત્રે મંગલદે ચતોર્વિલસિતમ નૃણાં પરમ મંગલમ વક્त्रं મંગલપ્રોચ્ચપાદચલિतं યસ્યાખિलं મંગલમ સોऽયં મંગલમૂર્તિરાશુ જગતો નિત્યં ક્રિયાન્મંગલમ નિત્યં ક્રિયાન્મંગલમ. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. ઓમ શ્રી ઘનશ્યામાય નીલકંઠાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે. ગઈકાલે આપણે કથામાં યુદ્ધની વાત ચાલતી કે ભગવાને પોતાના પાર્ષદોને ભાણ ખાચર વડલીના એના 300 સૈનિકોની સામે યુદ્ધ કરવા માટે મોકલ્યા. અને એ પાર્ષદોની અંદર કેવા કેવા શૂરવીરતાના ગુણો હતા એનું વર્ણન પણ આપણે શ્રવણ કર્યું. અને હવે યુદ્ધનું વર્ણન ચૈતન્યાનંદ સ્વામી દાદા ખાચરના દીકરા અમરા ખાચરને કરે છે. પાર્ષદો કેટલા હતા? જયંતિભાઈ, પાર્ષદો કેટલા હતા? 15 અને સામે 300. અને યુદ્ધ શરૂ થયું. શ્રી હરિના પાર્ષદોએ અનેક પ્રકારના શસ્ત્રધારી રહેલા ભયંકર યમદૂત જેવા ભાણ ખાચરના 300 સૈનિકોને દૂરથી જોયા. પછી તે પાર્ષદો કૌરવોની સાથે પાંડવોની જેમ યુદ્ધ કરવા સન્મુખ દોડી આવ્યા અને ભાણ ખાચરના સૈનિકોની સાથે ભભૂજી વગેરેને યુદ્ધ શરૂ થયું. હવે યુદ્ધ શરૂ થાય એટલે જે શૂરવીર હોય એને હર્ષ થાય અને કાયર હોય એને ત્રાસ ઉત્પન્ન થાય. ભયંકર ઊંચી ગર્જનાઓથી તુમુલ તથા રોમહર્ષણ યુદ્ધ શરૂ થયું. પ્રારંભમાં તો તેમણે અતિ કઠોર વાણીરૂપ બાણોના ઘા કર્યા, પેલા બોલાચાલી કરી. પછી બધા ક્રોધને લીધે સામું દેખી ન શકાય તેવા અસહિષ્ણુ બની ગયા. પણ સામે પાર્ષદો પણ શૂરવીર હતા, ધીર હતા અને ક્રોધના આવેશથી ભયંકર દેખાતા શત્રુઓને મર્મ ભરેલા વચનો કહે છે. પગ તળે કચડાયેલા સાપ જેવા તે શત્રુ પક્ષના યોદ્ધાઓએ ક્રોધ કરી નાકથી સૌપ્રથમ હોઠ દબાવ્યા. એક સાથે વીર પાર્ષદોના ઉપર વિવિધ આયુધોના પ્રહારો શરૂ કર્યા. વીર પાર્ષદોના હાથમાં મોટી ઢાલો હતી. ઢાલોથી શત્રુઓના બધા જ ગાને યોગીઓ કાળના પ્રહારને ઝીલે તેમ ઝીલી લેતા હતા. નિર્દય અને યુદ્ધના ગર્વવાળા શત્રુઓ અત્યંત ખીજાયા અને દેવતાઓ ઉપર અસુરો જેમ તીક્ષ્ણ બાણોની વૃષ્ટિ કરે તેમ બાણોની વૃષ્ટિ કરવા લાગ્યા. જ્યારે ધોધમાર વરસાદ થાય ત્યારે સંપૂર્ણ પહાડ ઢંકાઈ જાય તેમ અપાર બાણોની વૃષ્ટિથી પાર્ષદો ઢંકાઈ ગયા, દેખાતા બંધ થઈ ગયા. પછી પાર્ષદોએ ધનુષ્યનો ટંકાર કર્યો અને ઘાટા વાદળાઓને પવન આવી અને વીખી નાખે એમ પુષ્કળ બાણો મારી અને પોતાના ઉપર આવેલા બાણોને હટાવી દીધા. યુદ્ધમાં ચાતુર્ય પામી ચૂકેલા વીર પાર્ષદો અસભ્ય
શત્રુઓને બાણોથી એક સાથે વીંધવા લાગ્યા અને પછી તો શત્રુઓના કવચ છે એ વિંધાઈ અને શરીરમાં પેસવા લાગ્યા. બાણ શત્રુ સેનામાં પેસી જતા એમને અંતરમાં દુઃખ થયું, પણ શત્રુઓથી કઈ થાય નહીં. બાણ ક્યારેક કપાળમાં લાગે, ક્યારેક બીજા ભાગમાં લાગે. તીખી અણીવાળા બાણ સુંદર વિચિત્ર ઝડપથી ઘૂમતા પાર્ષદો સિંહ જેમ હાથીને મારે તેમ બધા શત્રુઓને મારવા લાગ્યા. છિન્ન ભિન્ન થઈ ગયા શત્રુઓ બધા. વીર રસના આવેશમાં પાણી વરસાવતા મેઘની જેમ ગર્જના કરી અને વિપક્ષીઓને પાર્ષદો ત્રાસ ઉપજાવતા હતા. અને સિંહની ભયાનક ગર્જનાની આગળ શિયાળનો અવાજ મંદ થઈ જાય, તુચ્છ લાગે, એમ આ બધાની રાડો પણ તુચ્છ લાગવા લાગી. પાર્ષદો નું મહાન પરાક્રમ સહન નહીં થવાથી શત્રુઓ રામના ઉપર રાક્ષસોની જેમ ફરીવાર શસ્ત્રોનો અપાર પ્રહાર કરવા લાગ્યા. રોમાંચિત થઈ ગયા, પણ પાર્ષદોએ યુદ્ધના પ્રહારોને ઘડકાર્યો નહીં અને પાંડવો જેમ ડગ્યા નહીં એમ આ પણ પાર્ષદો પોતાના સ્થાનથી ડગતા નથી. શત્રુઓને પોતાની પીઠ ક્યારે દેખાવા દેતા નથી, પીઠ જ બતાવતા નથી, સામી છાતીએ જ ઊભા છે પાર્ષદો. હવે આવા પાર્ષદોના ઉપર શત્રુઓએ હથિયારના અસહ્ય ઘા કર્યા, પણ ઢાલ ઉપર બધાએ ઘા ઝીલી લીધા. પ્રહલાદને જેમ પિતા હિરણ્યકશિપુએ ઘણા મારવાના પ્રયત્ન કર્યા, કોઈ ઘા લાગ્યા નહીં, એમ પાર્ષદોને કોઈ ઘા લાગ્યા નહીં. શ્રી હરિના પ્રતાપથી બંદૂકથી લોઢાની ઘણી ગોળીઓ પણ છોડી, તો એ ધર્મ ગોળીઓ પણ પાર્ષદોને અડી શકે. પાર્ષદો પટ્ટાના ખેલમાં પ્રવીણ હતા. હથિયારોથી દેવતાઓ જેમ દાનવોને મારે તેમ શત્રુઓને મારવા લાગ્યા અને યાદવોની સાથે યુદ્ધમાં રૂકમણીના સૈનિકોની જેમ ખૂબ પીડા પામ્યા અને ધીરે ધીરે શત્રુ સમુદાયનો વિનાશ કરી નાખ્યો. પાર્ષદોને હાથે જેના અંગ છીન ભીન થઈ ગયા હતા, ક્રોધથી આંખો લાલ હતી, એ બધા ફૂલેલા કેસુડા વાળા કાંકરાના ઝાડ જેવા દેખાતા હતા. ક્રોધાગ્નિની જ્વાળામાં બળતા શત્રુઓ પાર્ષદોની સાથે ઋભુ નામના દેવોની સાથે ક્રૂર રુદ્રના ગણોની જેમ લડતા જ રહ્યા. પણ ભગવાનના પાર્ષદોનો કોઈ રીતે પરાજય થયો. જેના મનમાં યુદ્ધ તો એક લીલા હતી અને તેની સતત મનમાં લાલસા રહ્યા કરતી હતી, આવા પાર્ષદો ખડગ યુદ્ધમાં પણ મૂર્ધન્ય હતા. ખડગ એટલે તલવાર, તલવારબાજીમાં પણ કુશળ હતા. ખડગ યુદ્ધ 32 પ્રકારનું શાસ્ત્રોમાં બતાવેલું છે. તલવારબાજી 32 પ્રકારની: ભ્રાંત, ઉદ્ભ્રાંત, આવિદ્ધ, પ્રબાદ, બાહુ નિસૃત, આકાર, વિષ્કર, મિત્ર, નિર્મર્યાદ, અમાનુષ, સંકોચિત, વિકુચિત, સવ્યજાનુ, વિજાનુ, અહિત, ચક્રક, ક્ષિપ્ત, કુસુંબ, લંબન, ધૃત, સવ્ય બાહુ, વિનિર બાહુ, સવ્ય તેર, ઉત્તર, ત્રિબાહુ, તુંગ બાહુ, સવ્યાનક, ઉદાસીન, પૃષ્ટિ પ્રહર, અગ્રે પ્રહર, યૌધિક, પ્રથિત. આવા બધાએ તલવારબાજીના 32 પ્રકારના યુદ્ધની કળા આ પાર્ષદો જાણતા હતા અને પાર્ષદોએ ખડગ યુદ્ધ શરૂ કરી દીધું. સિંહ ગર્જના કરતા પાર્ષદો તલવારોના અનેક ઘા કરી શત્રુઓને ઘાસના તરણાની જેમ ઉડાડી મૂકતા હતા અને કાળના વધારાના હાથ જેવી ચમકતી તલવારોથી યુદ્ધ ભૂમિ તારાગણથી આકાશની જેમ શોભવા લાગી. પાર્ષદોમાં ગરુડના જેવું બળ હતું, તીવ્ર વેગ હતો. સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને હાથમાં ચમકતી તલવાર. અને આવી રીતે યુદ્ધ સારે છે. હવે બન્યું એવું કે શત્રુમાંથી કોઈ એક યોદ્ધો ખૂબ ગર્વિષ્ઠ હતો, ભયંકર હતો, એટલે એને બાહુયુદ્ધ કરવાનો પડકાર ફેંક્યો. શું કીધું? તલવાર મૂકો સાઈડમાં અને બાહુયુદ્ધ કરો. એટલે એકદમ દોડતો પાર્ષદો પાસે આવ્યો. મહાન બળવાન પાર્ષદ બહેચર ચાવડાએ દોડ્યા આવતા શત્રુને જોયો અને પોતાની તલવાર મૂકી દીધી. કાલે તલવારથી ન લડવું હોય, બાહુયુદ્ધ કરવું હોય તો હું મારી તલવાર સાઈડમાં મૂકી દઉં. તલવાર સાઈડમાં મૂકી.
તત્કાળ જ તેની સાથે લડવા માટે સામે ગયા અને તે બંને યુદ્ધમાં ઉત્સાહી, ક્રૂર અને પરસ્પર વધ કરવા ચાહતા હતા અને બંને જેમ સિંહ ચીડાયેલા હોય ને લડે એવી રીતે લડવા લાગ્યા. સિંહનું યુદ્ધ જોયું છે કે નહીં? સિંહ લડે ને ત્યારે એ કાંઈ જોય નહીં, સામે વાળો સિંહ કઈ અવસ્થાનો છે કાંઈ જોય નહીં, વૃદ્ધ છે, યુવાન છે, કાંઈ જોય નહીં. એમ બંને લડવા લાગ્યા. વીર પાર્ષદ બેચર ચાવડાએ ભયાનક મુઠ્ઠી વાળી અને દુષ્ટની છાતીમાં જોરદાર મુક્કો માર્યો. ક્રોધ વધી ગયો અને સામે બેચર ચાવડાને થપાટ મારી. સામે જે હતો એને થપાટ મારી, ઓલાએ મુક્કો માર્યો તો ઓલાએ થપાટ મારી. ઉગ્ર પરાક્રમી પાર્ષદે પણ અપાર પરાક્રમી શત્રુને હથેળીથી જોરદાર ઝાપટ મારી. મુઠ્ઠીઓ, ઢીંચણ, બાહુ, છાતી, માથું આ બધે આઘાત પ્રત્યાઘાત કરી અને બંનેનું ઘોર દ્વંદ યુદ્ધ શરૂ થયું. ઘૂંટણથી ઘૂંટણને, હાથથી હાથ વડે પ્રહાર થવા લાગ્યા અને અખાડાના ઉન્મત્ત મલની જેમ બંને વીર પુરુષો દ્વંદ યુદ્ધ ખૂબ ઉત્સાહથી કરી રહ્યા છે. કોઈ વિરામ પામતું નથી, કોઈ થાકતું નથી, કારણ કે બંને ઉદ્ધત વીર સંગ્રામમાં પ્રસિદ્ધ હતા અને એકબીજા ઉપર વિજય મેળવવાનો જ એક આશય હતો. ઉદ્ધત આખલાની જેમ ઘોર સિંહનાદ કરતા હતા, નિર્ભય દેખાતા બંને લડી રહ્યા છે અને વનમાં નજીકમાં ઉગેલા મોટા બે વૃક્ષોનો વાવાઝોડાથી ઘસારાનો કડકડાટી ભર્યો અવાજ થયો. બંને વીરોનું યુદ્ધ દેખી અને બંને પક્ષના વીર યોદ્ધાઓ મનમાં આશ્ચર્ય પામી અને કહેવા લાગ્યા કે ઓહો, આ લોકમાં બે જ મહાબળી છે. ક્ષાત્ર પ્રકૃતિના વીરોમાં શ્રેષ્ઠતમ આ બે જ છે, કારણ કે આવું મહાઘોર દ્વંદ યુદ્ધ અપૂર્વ છે, ક્યારેય પૂર્વે જોયું. આવો સંગ્રામ ક્યારે દેખ્યો પણ નથી, સાંભળ્યો પણ નથી. અને પછી તો ભાણ ખાચરના ગર્વિષ્ઠ યોદ્ધાએ અપાર પરાક્રમી પાર્ષદ બેચર ચાવડાને 5 વાર એક સાથે મુક્કા માર્યા. તે પાર્ષદે શત્રુ યોદ્ધાને 10 વાર મુક્કાનો પ્રહાર કર્યો અને તેનાથી તે પછી બેભાન અવસ્થાને પ્રાપ્ત થઈ. બેચર ચાવડાને 5 મુક્કા માર્યા તો પેલા એ બેચર ચાવડાએ 10 મુક્કા માર્યા અને પછી એ બેભાન થઈ. યુદ્ધનો ફડાક ફડાક આવો બ્રહ્માંડને ખડભડાવી દેનારો મોટો અવાજ વિસ્મય પમાડતો હોય તેમ ચો તરફ પ્રસરાવા લાગ્યો. પાર્ષદ બેચર ચાવડાએ પોતાના હાથથી શત્રુ યોદ્ધાના પગ પકડી વાવાઝોડું જેમ ઝાડને પછાડી અને જમીન ઉપર પછાડી નાખે એ પ્રમાણે પછાડી દીધું. શત્રુ સૈનિકો દોડીને આવવા લાગ્યા. અવયવો ભાંગી ગયા છે. બેભાન સ્થિતિમાં પડેલા યુવાનને હાથે ઉઠાવી અને બીજી જગ્યાએ લઈ ગયા. આને હવે જીવતો રાખવો હશે તો બીજી જગ્યાએ લઈ જવો પડશે. આ તરફ ખબડ વિચારતો થઈ ગયો. તેણે પોતાના સૈનિકોને ઘાથી પીડાતા ગણને મૂર્છિત થયેલા જોઈ અને ચિંતા વ્યક્ત કરી અને પોતાનો ઘોડો દોડાવ્યો. બળવાન હતો, જાત જાતના હથિયાર હતા અને એણે સર્પ જેમ ગરુડની પાસે જાય તેમ ભગુજીની સાથે લડત કરવા માટે આવી પહોંચ્યો. મ્લેચ્છ ખબડે વજ્રપાત જેવું કઠોર વેણ કાઢ્યું કે આ તમારામાં ઠગારો ભગુજી નામનો નરમાં અધમ કોણ છે? આવી રીતે એને અવિવેકમણી વાણી ઉચ્ચારી. ભગુજીએ કહ્યું, હું જ છું ને અહીંયા જ છું. સિંહ જેમ શિયાળને ગણકારે નહીં એમ હું તારા જેવા ને ગણકારતો નથી. પછી તો ખબડ મર્મભેદી વાક્યોથી ભગુજીનો તિરસ્કાર કરતો એમ બોલ્યો કે મૂળ તું મારા ઉપર પહેલો ઘા કર. ભગુજી કહે છે, પાપાત્મા, તારે મરવું છે? હું ક્ષત્રિય વંશનો છું, તને ખબર છે. તું દુષ્ટ બુદ્ધિનો છે. તું મારી બરોબરીઓ જ નથી, માટે હું તારા ઉપર કોઈ રીતે ઘા કરું જ નહીં. ભગુજી એવું કીધું કે સમાન સ્થિતિ વાળા હોય એ બે વચ્ચે યુદ્ધ થાય. તું તો મારી બરોબરીઓ છો જ નહીં એટલે હું પેલો ઘા કરીશ. પછી તો ખબડ ખીજાઈ ગયો અને રણભૂમિમાં શૂર પુરુષોના ઘરેણા જેવા પાર્ષદ ભગુજીના ઉપર વિરોચન જેમ ઇન્દ્ર ઉપર કરે તેમ તલવારનો ઘા કરે. ભગુજી તે તલવારના ઘાથી ધોધમાર વરસાદથી પહાડ ચલિત ન થાય તેમ ચલિત થતા નથી. ભગુજી કહે છે કે પુરુષાર્થન વાળાઓ શૂરવીર આવો ઘા ન કરે.
આવું બોલી અને પછી તો વીર ભગુજીએ પોતાની તલવારના એક જ ધારથી ઇન્દ્ર જેમ નમુચી દૈત્યનું માથું કાપી નાખે તેમ ખબરનું એક સાથે માથું વાળી નાખ્યું. પેલા થયું ભગુજીને કે આને યુદ્ધ કરતા આવડતું નથી, ઘા કેવી રીતે કરવો એ ખબર નથી પડતી. પછી લાગ જોઈ અને ભગુજીએ એનું માથું કાપી નાખ્યું. પાર્ષદ બહેતર ચાવડાએ તલવારથી તેના ઘોડા ઉપર પ્રહાર કર્યો અને પાર્ષદ રતનજીએ ઘોડાના કપાળમાં બાણ માર્યું. લોહી નીતરતો ચેતના શૂન્ય થઈ ગયેલો દુર્મદ ખબડ ઇન્દ્રના વજ્રથી હણાયેલા વૃત્રાસુરની જેમ રણભૂમિમાં ઢળી પડ્યો અને ઘોડા સાથે તલવારથી માથું કપાયેલો ખબડ ધડમાંથી વહેતી લોહીની ધારને લીધે પહાડના શિખર ઉપરથી ખસી પડેલી મોટી ઘેરુવાળી ખડકની જેમ દેખાતો હતો. ભાણ ખાચરના સૈનિકોએ પોતાના લશ્કરી વડા ખબડને હણાયેલો છે એમ જોઈ લીધું. સૈન્યનો મુખ્ય જ ખબડ હતો અને એ જ મરી ગયું જોઈ લીધું કે આપણો સૈનિકોનો આગેવાન જ મરી ગયો વડો. તરત જ પોતાના પ્રાણ બચાવવા માટે સિંહ આગળ બકરા ભાગે તેમ બધા જ ભાગી ગયા. હવે થયું કે હવે આપણું કોઈ રક્ષણ કરવા વાળું છે નહીં. ત્રાસી ગયેલા વિવળ થઈ ગયેલો ભાણ ખાચર યુદ્ધ છોડી અને બળદેવજીની આગળ એકલવ્ય ભાગ્યો હતો એ પ્રમાણે ભાગવા લાગ્યો. બીજા સૈનિકો ભયથી ખિન્ન થઈ ગયા. પોતાના પ્રાણની રક્ષા માટે આમ તેમ ભયથી ભાગવા લાગ્યા. ભાગતા ભાગતા મોઢું પાછું ફેરવી અને જોતા જતા હતા કે પાર્ષદો તો આવતા નથી ને પાછળ. પણ પાર્ષદ હમીરજીએ પોતાને મારવાની ઈચ્છાથી પાછળ દોડ્યા આવતા ખબરના ભાઈ મુબારકને જોયો. બધા ભાગી ગયા પણ મુબારકે એમ નક્કી કર્યું કે એના એકને તો મારી નાખીએ. એટલે હમીરજી પાર્ષદ ઉપર એને ચડાઈ કરી. હમીરજીએ તરત જ મુબારકના ઉપર તલવારનો ઘા કર્યો. બીજા પાર્ષદોએ પણ તેના ઉપર બાણ અને તલવારોના પ્રહાર કર્યા અને અનેક યોદ્ધાઓએ જેના ઉપર પ્રહાર કર્યા હતા એવો મુબારક ઘણી વીરતા અને બળથી સંપન્ન અભિમન્યુની જેમ ત્યાં મૃત્યુ પામી ગયો. મુબારક એકલો હતો, બીજા તો બધા ભાગી ગયા હતા. 298 તો ભાગી ગયા, બે ભાઈ મરી ગયા મેન, બાકી બધા સુમંતર થઈ ગયા. આ પ્રમાણે શ્રી હરિના અપાર પ્રતાપથી ભગુજી વગેરે 15 પાર્ષદોએ વિષ્ણુ પક્ષના દેવતાઓએ જેમ દૈત્ય ઉપર વિજય મેળવ્યો તેમ શત્રુ ઉપર વિજય પ્રાપ્ત કર્યો. બાણ ખાચર અભાગ્યો નિરુદ્યમી થઈ નિષ્ફળ થઈ ગયો અને ભગવાનના પાર્ષદો પાછા ગઢપુર આવ્યા. ચૈતન્યાનંદ સ્વામી કહે છે કે પાર્ષદો મહારાજ પાસે આવ્યા, દંડવત પ્રણામ કર્યા. મહારાજ ખૂબ રાજી થયા અને જે પાર્ષદો ઘવાયેલા હતા એમની સારવારની પથારી ઉગમણા બાદના ઓરડામાં કરાવડાવી. કે ઘવાયેલા તો હોય જ, યુદ્ધમાં જાય એટલે કે એમને કોરા તો પાછા આવે નહીં. એટલે એ બધાને સાજા કરવા માટે વ્યવસ્થા મહારાજે બધી કરાવી દીધી. તેમની સેવામાં હોશિયાર પાર્ષદોને નિયુક્ત કર્યા. જે સેવા કરતા આવડતી હોય એવાને મુકાય ને, સેવા ન આવડે એને કરાય. ઘાની પીડા ન થાય તેવી દવાઓ પણ અપાવી, પેન કિલર અત્યારની ભાષામાં. પાર્ષદોની સંભાળ લેવા માટે શ્રી હરિ ત્યાં નિરંતર આવતા, પોતાનું દર્શન આપતા, ખબર અંતર પૂછતા અને જે કંઈ પણ વસ્તુઓની જરૂર પડે એ વસ્તુઓ પણ તરત અપાવતા. દવા દારૂ દૂધ તરત અપાવી દેતા, કારણ કે મહારાજને પાર્ષદોને જલ્દી સાજા કરવા હતા. ભગવાનના સ્વરૂપમાં મન રાખનારા કેટલાક પાર્ષદોનું આયુષ્ય પૂરું થઈ ગયું. કેટલાક પાર્ષદોનું આયુષ્ય ઘવાયેલા હતા, એનું આયુષ્ય પૂરું થઈ ગયું. હવે કાળ લેવા માટે આવવાની તૈયારી કરતો હતો, પણ મહારાજે યુક્તિ કરી. મહારાજે કાળ આવશે એમ જાણી અને યોગી વર્ય સચ્ચિદાનંદ સ્વામીને તેની રક્ષા માટે તેના ઓરડાના બારણામાં ઉભા રાખી દીધા. ઉગમણા બારના ઓરડાની બારણાની આગળ ચોકી કરવા માટે સચ્ચિદાનંદ સ્વામી મૂકી દીધા. કાળ આવે તો આ પાર્ષદોને લઈ જવા દેવાના નથી, તમારી જવાબદારી. બન્યું એવું, રાત્રિનો સમય થયો, મધ્યરાત્રિ થઈ. કાળ લેવા માટે પાર્ષદને આવ્યો. પાર્ષદોએ જોયું કે આ કાળ આવ્યો મને લેવા માટે, પણ મહારાજની ઈચ્છાથી સચ્ચિદાનંદ સ્વામીને દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થઈ
તેમને કાળને મારવા માટે આયુધની જરૂરત જણાઈ. ચોતરફ નજર જોયું તો કાળને મારવા માટે કોઈ હથિયાર હતું નહીં, પણ એક બાજુ સાંભેલું હતું. સાંભેલું જોયું એટલે સચ્ચિદાનંદ સ્વામીએ સાંભેલું ઉપાડ્યું અને માથા ઉપર ફેરવીને કાળની ગરદન ઉપર માર્યું. કાળ ઊંધે માથે જમીન ઉપર પડી ગયો. ધીમે ધીમે ઊભો થયો, મહારાજ પાસે ગયો. મહારાજને પગે લાગી સ્તુતિ કરી, પ્રાર્થના કરી, હાથ જોડ્યા અને કહ્યું કે સ્વામી, આ તમારા સચ્ચિદાનંદ સ્વામી આપનું બળ લઈને આપની જ મર્યાદાનો ભંગ કરે છે. હું તો આપની આજ્ઞાથી જીવને લેવા માટે જાઉં છું. કાળ છે એ ભગવાનની શક્તિ છે. એટલે કાળ મહારાજને ફરિયાદ કરે છે કે આ સચ્ચિદાનંદ સ્વામી અમને અમારું કામ કરવા દેતો નથી, મર્યાદાનો ભંગ કરે છે. શ્રી હરિ કાળને કહે છે, સર્વ વિશ્વની ઉત્પત્તિ સ્થિતિ પ્રલયનો કરનારો હું અત્યારે ઉપસ્થિત છું, માટે તારે અત્યારે ખેદ કરવાનું કોઈ પ્રયોજન નથી. મારી આજ્ઞા વગર તારે અહીંયા દરબારગઢમાં પ્રવેશ કરવો નહીં. મારા પાર્ષદોની આયુષ્ય ટૂંકી કરવી, વધારવી એ બધું મારે નિર્ણય કરવાનો છે. તમારે એમાં હસ્તક્ષેપ કરવાનો નથી. તમારે બીજા જીવ ઉપર તમારું શાસન ચલાવવાનું, પણ મારા પાર્ષદો ઉપર તમારું સામર્થ્ય ચાલશે જ નહીં. હું પ્રત્યક્ષ પુરુષોત્તમ નારાયણ અહીંયા હાજર છું અને મારા સંકલ્પથી અત્યારે મેં મારા ભક્તોનું આયુષ્ય વધારવાનો નિર્ણય કર્યો છે. તમે આવ્યા છો એ વાત બરોબર છે, તમારું કામ છે અને પાર્ષદની આયુષ્ય પૂરી થઈ ગઈ છે એટલે તમે એને લેવા આવ્યા છો. પણ અત્યારે મારી ઈચ્છા એવી છે કે આ યુદ્ધમાં ઘવાયેલા પાર્ષદોને મારે મરવા દેવા નથી. એ જગતને હણનારા મૃત્યુદેવ, મારી આજ્ઞાનું પાલન કરનારા તમારે આ મારા ભક્તના આત્માઓનો દેહાંત કરવાનો નથી. કીધું મહારાજે, મારા પાર્ષદોને અત્યારે મારવાના નથી. શ્રી હરિનું આવું વચન સાંભળી કાળે વિનયપૂર્વક માથું નમાવ્યું, હાથ જોડ્યા, સ્તુતિ પ્રાર્થના કરી અને કહ્યું કે હે પ્રભુ, આપ તો સમ્રાટ છો, બ્રહ્મપુર ધામમાં અખંડ બિરાજમાન છો. અક્ષર મુક્તો નિત્ય આપના ચરણાર વિધિની સેવા પૂજા આરાધના કરે છે. આપમાં તો અનેક દિવ્ય કલ્યાણકારી સદગુણો રહ્યા છે. જ્ઞાન, શક્તિ, બળ, ઐશ્વર્ય, વીર્ય, તેજ આ 6 પગ આપનામાં નિત્ય રહ્યા છે. ચક્રવર્તી રાજાની જેમ બંદીજનો સ્તુતિ કરે તેમ મૂર્તિમાન વેદો પણ નિત્ય આપની સ્તુતિ કરે છે. સારું રાજ્ય જેમ સારા રાજાના કબજામાં હોય તેમ બધું જ વિશ્વ આપને આધીન છે. ઈશ્વરો પણ આપની આજ્ઞા પાડે છે, તો હું કોણ? એ તો આપના નિમેલા સચિવ છે. સચિવને પણ મુખ્યમંત્રીની આજ્ઞામાં રહેવું પડે, એમ અમારે પણ લોકપાલો હોય, ખંડિયા રાજા હોય, એ પણ મુખ્ય રાજાની આજ્ઞામાં વર્તે. એટલે હું પણ આપની પૂજા અર્પણ કરવાની ઈચ્છા ધરાવું છું. પછી સ્તુતિ કરી, પ્રદક્ષિણા કરી, પગે લાગી પાછો યોગી વર્ય સચ્ચિદાનંદ સ્વામી પાસે આવ્યો. સચ્ચિદાનંદ સ્વામીને દંડવત પ્રણામ કર્યા, 5 પ્રદક્ષિણાઓ કરી અને કહ્યું કે સ્વામીજી, આપે મારી ગરદન ઉપર સાંભેલું માર્યું, હવે મારી ગરદન શિથિલ થઈ ગઈ છે, વાંકી વળી ગઈ છે, એના ઉપર કૃપા કરીને હાથ ફેરવો, એને સાજી કરી દો. પછી તો સચ્ચિદાનંદ સ્વામીને કાળ ઉપર અતિશય દયા આવી અને સચ્ચિદાનંદ સ્વામીએ એની ડોક ઉપર હાથ પ્રેમથી ફેરવ્યો અને કાળની ગરદન પ્રથમ જેવી હતી તેવી જ દ્રઢ થઈ ગઈ, સાજી થઈ ગઈ. પાછા એમણે પ્રણામ કર્યા, આજ્ઞા લીધી, રજા આપો, અને પછી પ્રેમથી મહારાજના ગુણગાન ગાતો ગાતો કાળ ત્યાંથી ખાલી હાથે ચાલતો થઈ ગયો. નહીતર તો આયુષ્ય પૂરું થઈ ગયું હતું પાર્ષદનું. યુદ્ધમાં મૃતપ્રાય થઈ ગયો હતો, છતાં પણ ભગવાને પાર્ષદને મરવા દીધો નહીં. તે જ રાત્રે પાર્ષદોની સંભાળ લેવા માટે મહારાજ બીજી વાર આવ્યા. ઉગમણા બારના ઓરડામાં કાળ જતો રહ્યો, પાછા એ જ સમયે રાત્રે આવ્યા મહારાજ. શ્રી હરિએ દયા કરી અને પોતાનો જમણો હસ્ત કમળ પાર્ષદોના માથે મૂક્યો. જેમ સંજીવની ઔષધિથી રામચંદ્ર ભગવાનના બધા જ સૈનિકોની મૂર્છા અવસ્થા ટળી ગઈ હતી, એ જ પ્રમાણે મહારાજની કૃપાથી અમૃત વરસાવનારી દૃષ્ટિથી પાર્ષદોમાં નવી સ્ફૂર્તિ આવી ગઈ, ચેતના આવી ગઈ. પાર્ષદોના મન નવ પલ્લવિત થઈ ગયા, શરીરમાં શક્તિ અને ઉત્સાહ વધી ગયો અને બીજે દિવસે સવારે સૂર્યોદય થતા જ કમળ ખીલે
એમ પાર્ષદોના મુખ અને આંખો હરખી ઉઠ્યા. શ્રી હરિએ પાર્ષદોના ફરીવાર કુશળ સમાચાર પૂછ્યા અને પાર્ષદોએ કહ્યું કે મહારાજ, અમને તો રાત્રે કાળ પુરુષ રાતે દેખાયો તો અમને લેવા માટે આવ્યો હતો. તે સમયે અમે જાણીએ છીએ કે આપ જ અમારી રક્ષા કરવા માટે આવ્યા હતા. સચ્ચિદાનંદ સ્વામીએ આપના દર્શન કરીને સિંહનાદ કર્યો, સાંભેલું લઈ અને કાળને માર્યો ગરદનમાં અને કાળ જમીન ઉપર ઢળી પડ્યો. આ પ્રમાણે આપે જ અમારી રાત્રે કાળથી રક્ષા કરી છે અને અમે એમ પણ જાણીએ છીએ કે યુદ્ધ ભૂમિમાં પણ અમારી રક્ષા આપે જ કરી છે. બાકી 300 સામે અમે 15 કઈ ગણતરીમાં આવીએ નહીં, તમારો જ પ્રતાપ છે. ઘણા હથિયારધારી સૈનિકોની સામે ચડી આવેલા દરબાર ભાણ ખાચરની સાથે જે વિજય થયો એ શ્રેય અમે અમારા માથે લેતા નથી, એ બધો જ આપનો જ પ્રતાપ છે. અને આપણે હોઈએ તો આખી જિંદગી મરીએ નહીં ત્યાં સુધી મેં કર્યું ને હું યુદ્ધમાં ગયો હતો, મેં વિજય મેળવી લીધો, શ્રેય કોઈને આપીએ નહીં, બીજા પાર્ષદને ન આપીએ, ભગવાનને તો દૂરની વાત, પણ પાર્ષદો વિનયી છે, તરત જ કહે છે કે જે કંઈ પણ થયું આપના પ્રતાપથી થયું છે, અમારામાં કાંઈ સામર્થ્ય શક્તિ કાંઈ છે નહીં. તો આવી રીતે ભગવાનને કરતા હરતા સમજે તો એને બંધન થાય. હે પ્રભુ, આજ દિવસ પર્યંત અમે તો જે કંઈ પણ જીવતા બચ્યા છીએ એમાં પણ આપનો જ પ્રતાપ છે. પાર્ષદો આવું કહી પ્રસન્ન થયા અને શ્રી હરિ પોતાના ઉતારે અક્ષર ઓરડીએ વધાર્યા. વિશેષ કથા આપણે આવતીકાલે શ્રવણ કરશું. અહીંયા વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપદેમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજ. સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સહજાનંદ સ્વામી મહારાજ.